ઘનશ્યામ મહારાજની જય, હરે કૃષ્ણ મહારાજની જય. અનેક ઋષિ મુનિઓ બદ્રિક આશ્રમમાં શ્રી નરનારાયણ દેવના દર્શન કરવા માટે પધાર્યા છે. ઋષિ મુનિઓ બદ્રિક આશ્રમમાં આવ્યા એની ખબર ધર્મદેવને પડી. તે ધર્મદેવ પોતાના મૂર્તિનામાં જે પત્ની એમની સાથે બદ્રિક આશ્રમમાં આવ્યા. ધર્મદેવનું શરીર ગૌરવર્ણ તપ વડે કૃશ થયેલું, મસ્તક ઉપર જટાધારી છે, યજ્ઞો પવિત્ર અને ઉજ્જવળ વસ્ત્ર શ્વેત પહેરેલા છે, હાથમાં દર્ભ ધારણ કર્યો છે. હવે આવા પોતાના પિતાજીને છેટેથી આવતા જોયા ને એટલે નરનારાયણ ભગવાન ઊભા થઈ અને સન્મુખ જઈ અને એમનું સન્માન કર્યું. ધર્મદેવના ચરણમાં વંદન કર્યું, ભક્તિ માતાના ચરણમાં વંદન કર્યું. ધર્મદેવે બે પુત્રોને આશીર્વાદ આપી અને નરનારાયણ ભગવાને આપેલા જે આસન એના ઉપર બેઠા. નરનારાયણ ભગવાને ધર્મભક્તના કુશળ સમાચાર પૂછ્યા. પછી નરનારાયણ ભગવાને ઋષિ મુનિઓ જે બધું વૃત્તાંત કહેલું કે આ પૃથ્વી ઉપર કળિયુગના પ્રભાવથી ભરતખંડમાં અને બીજા બધા દેશોમાં અધર્મ ખૂબ જ વ્યાપી ગયેલો છે. દરરોજના કેટલાય માણસો, કેટલાય જીવો તે યમપુરીમાં જાય છે. હવે એ વખતે બધા જ ઋષિ મુનિઓ, ધર્મદેવ અને ભક્તિ માતા બધા નરનારાયણ ભગવાનની વાત સાંભળવામાં એકાગ્ર ચિત્તથી બેઠા છે. ભગવાનના મુખારવિંદ સિવાય એમને બીજે ક્યાંય વૃત્તિ નથી, એમની બીજી ક્યાંય દ્રષ્ટિ નથી. એવા વખતે દુર્વાસા મુનિ કૈલાશ પર્વત ઉપરથી ગંગા પ્રત્યે આવ્યા, નિત્યવિધિ કરી અને બદ્રિકાશ્રમમાં આવ્યા. હવે નરનારાયણ ભગવાન ત્યાં બધા ઋષિ મુનિઓને વાર્તા કહેતા હતા. ઋષિ મુનિઓ ધર્મ ભક્તિ બધાએ વાર્તા સાંભળવામાં એકાગ્રચિતથી તલ્લીન હતા. કોઈને ખબર રહી નહીં કે અહીંયા દુર્વાસા મુનિ પધાર્યા છે. દુર્વાસા મુનિનું કોઈએ સ્વાગત સત્કાર પણ કર્યો નહીં, સામે પણ જોયું નહીં, કારણ કે કોઈને ખ્યાલ જ નહોતો. હવે દુર્વાસાએ આ બધું જોયું તે દુર્વાસા તો એકદમ ક્રોધાયમાન થઈ ગયા. થોડી વાર વિચાર કર્યો કે આ બધાએ મારું જાણી જોઈને અપમાન કર્યું છે. પછી તો ક્રોધથી નેત્રો લાલ ચોળ થઈ ગયા, નાકમાંથી ધુમાડા નીકળી ગયા, આંખો લાલ ચોળ થઈ ગઈ, હોઠ કાંપવા માંડ્યા. આવા દુર્વાસા મુનિ જાણે એમનું સ્વરૂપ જોયું હોય ને તો એવું લાગે કે હમણાં બધાને બાળી દેશે. આવા ક્રોધાયમાન થઈ અને ઊંચા બે હાથ કરી અને અતિશય ક્રોધ વડે બળમાં ઊંચા શબ્દ વડે બોલવા માંડ્યા. ઓહો, તમે જુઓ તો ખરા, આ કાળનું વિપરીતપણું તો જુઓ. સન્માર્ગના પ્રવર્તાવનારા પુરુષો તે મને દેખી અને પાઇપી જેમ વર્તતા હોય ને એવી રીતે વર્તન કરે છે. આ બધા ઋષિ મુનિઓ, તપસ્વી, બ્રાહ્મણો વિદ્યાના મદ વડે ધર્મ મર્યાદાનો ભંગ કરી અને જાણી જોઈને મારું અપમાન કરે છે. જગતને ધારણ કરનારા ધર્મદેવ એ પણ મારી અવજ્ઞા કરે છે. મોટું આશ્ચર્ય છે. પણ એક ક્ષણમાં હું એ બધાના ગર્વનો નાશ કરીશ જેથી કરીને ક્યારે કોઈ આવું કરે નહીં, એમ બોલી અને દુર્વાસા મુનિએ તો ક્રોધથી બધાને શ્રાપ આપ્યો કે આ સભામાં બેઠેલા ધર્મ અને બધાએ ઋષિ મુનિઓ એટલે ધર્મભક્તિ ઋષિ મુનિઓ તમે બધાએ ભરતખંડમાં મનુષ્ય જન્મને પામો અને આ કળિયુગમાં મનુષ્ય થઈ અને અતિ અધર્મી અને પાપી એવા જે અસુરો એનાથી મહાકષ્ટ ભોગવો. અસુરો થકી તમે અપમાન, તાડન અને તિરસ્કાર એ બધું સહન કરી અને ગર્વનાશક દુઃખને તમે પામો. હવે આવો શ્રાપ જ્યાં સાંભળ્યો ત્યાં તો બધા ઝબકીને જાઈ ગયા. જોયો તો જાણે બ્રહ્માંડનો પ્રલય કરવા સમ માટે કેમ આવીને ઊભા હોય એવા સામે ઊભેલા દુર્વાસા મુનિને જોયા. તે ક્રોધમાં તો હોઠ પીસીને કોઈથી સામું જોઈ શકાય નહીં એવા ક્રોધાય માન દુર્વાસા મુનિ. તરત નારાયણ ભગવાન સહિત બધાએ ઊભા થયા, અતિશય નમ્રતાથી નમસ્કાર કર્યો, દુર્વાસા મુનિને આદરથી વિનય વડે આસન ઉપર બેસાડ્યા. પછી યુક્તિથી મધુર વાણી વડે જરાક લગાર શાંતિ એમને થાય એવા વચન બોલ્યા. ધર્મદેવ પૃથ્વી ઉપર નમી હાથ જોડી અને વિનય વચનથી દુર્વાસા મુનિને કહે છે કે હે મહર્ષિ, તમારા જેવા મોટા પુરુષોએ અપરાધ કરનાર પુરુષોને શિક્ષા અને દંડ દેવો એ તો યોગ્ય છે, પણ અમે તો બુદ્ધિપૂર્વક અથવા મત્સરથી એ જાણી જોઈને કોઈ પ્રકારે તમારો અપરાધ કર્યો નથી.
અમે તો બધા ભગવાનની વાણી સાંભળવામાં એકાગ્રચિત હતા, તે તમારા આગમનની અમને જાણ થઈ નહીં. હવે અજાણ્યા જે અમારાથી અપરાધ થયો તે તમે ક્ષમા કરો અને આ શ્રાપથી અમને મુકાવો. પારકાના અનુગ્રહ માટે જેમનો જન્મ છે એવા બ્રાહ્મણનું હૃદય તે માખણના જેવું કોમળ હોય છે. દુર્વાસા ઋષિ ધર્મદેવને કહે છે કે ક્ષણ માત્ર કોપ કરે ને એવા બીજા ઋષિ મુનિ જેવો હું નથી. હું તો મહાક્રોધી ત્રિલોકમાં પ્રસિદ્ધ એવો દુર્વાસા મુનિ છું. ધર્મદેવ કે હું તમારી પાસે કાંઈ કોમળ થયો જણાવું છું. ધર્મદેવને કે મારો શ્રાપ ક્યારેય અન્યથા તો નહીં જ થાય, તો પણ તમારી વાણી સાંભળી અને હું કોમળ થયો છું. હે ધર્મ, તમારા ઉપર હું અનુગ્રહ કરું છું કે મનુષ્ય જન્મમાં પણ આ મૂર્તિ તમારા પત્ની થશે અને આ ભગવાન નારાયણ ઋષિ એ જ તમારા પુત્ર થશે અને તમારી તથા સર્વે મુનિઓની અસુરના કષ્ટથી રક્ષા કરશે અને તમારું સર્વથા પોષણ કરશે. પુત્રરૂપ એવા જે આ ભગવાન, એમને વિશે તમારા બેયના ચિત્તનો નિરોધ થશે અને ઉદ્ધવ સહિત આ મુનિઓ અને દ્વિજાતિમાં જન્મ પામી અને તમારા વિશે સખાપણું કરશે. થોડાક કાળમાં મારા શ્રાપથી મુકાઈ અને તમે ઈચ્છિત એવી દિવ્ય ગતિને પામશો. એમ કહી દુર્વાસા મુનિ બધાને નમસ્કાર કરી અને ઝટપટ ઉઠી અને કૈલાસ પર્વતમાં જતા રહ્યા. હવે સર્વે દુર્વાસાના શ્રાપ દેવા સમર્થ હતા. બધા ઋષિ મુનિઓ દુર્વાસાના શ્રાપ દેવા માટે સમર્થ હતા, તો પણ સારી બુદ્ધિવાળા તે તપસ્વી મુનિઓ કાંઈ પણ બોલ્યા નહીં. ધર્મદેવ નારાયણ ભગવાનને કહે છે કે હે નારાયણ ઋષિ, અમારી અને આ સર્વ મુનિઓની તમે અસુરના કષ્ટ થકી રક્ષા કરજો. નારાયણ ભગવાન કહે છે તમારા એ વાતની ચિંતા રાખવી નહીં, કારણ કે આ શ્રાપ મારી ઈચ્છાથી જ થયેલો છે એમ તમે જાણો. હું તમારાથી મનુષ્ય જન્મ ધારણ કરી અને અસુરોનો સંહાર કરાવી સાધુ પુરુષોની રક્ષા કરીશ. સાધુ સાથે પૃથ્વી ઉપર વિચરી અને એકાંતિક ધર્મનું સ્થાપન કરીશ, અધર્મનો ઉચ્છેદ કરીશ. માટે નિશ્ચિંતપણે જ્યાં જેની ઈચ્છા હોય ને ત્યાં દ્વિજાતિમાં જન્મ ધારણ કરો. આવી રીતે નારાયણ ભગવાનનું વચન સાંભળ્યું પછી નારાયણ ભગવાનને નમસ્કાર કરી અને સર્વે ઋષિ મુનિઓ ધર્મ ભક્તિ તે બધા પોતપોતાના આશ્રમમાં ગયા. હવે પૂર્વે દેવ અને દૈત્યના સંગ્રામમાં ભગવાનની સહાયતાથી દેવતાઓએ ઘણા અસુરોને મારેલા અને એ વ્યારથી ફરીવાર ઉત્પન્ન થયેલા દૈત્યો તે પૃથ્વીના ભારરૂપ હતા. એટલે ભગવાને કૃષ્ણ અવતાર ધારણ કરી અને ભગવાને પોતે પણ માર્યા અને કેટલાકને અર્જુન ભીમ એમની પાસે પણ મરાવ્યા. જે શ્રીકૃષ્ણ ભગવાનની મૂર્તિને વેરભાવે એકાગ્ર ચિત્તે જોતા જોતા મરણ પામ્યા ને એ તો મુક્ત થયા અને બીજાને હાથે આગળ પાછળ જ્યાં ત્યાં મરાણા એ બધા પંચવિષેની તીક્ષ્ણ વાસનાવાળા હતા. તે અસુર ભાવને પામી અને બધા અસુર રહેલા. હવે આ પૂર્વોક્ત દુર્વાસાની બધી સાપની વાત સાંભળીને એટલે ધર્મદેવને અને ઋષિમુનિઓને દુઃખ દેવા માટે એમનાથી પહેલાં જ પૃથ્વી ઉપર ઉત્પન્ન થયા. તે જેટલા દૈત્ય અને દાનવ હતા ને એ બધા રાજકુળમાં ઉત્પન્ન થયા. યક્ષ, રાક્ષસ, ગુહ્યક આ બધા બ્રાહ્મણ કુળમાં ઉત્પન્ન થયા અને પોતાનો અસુર ભાવ એને છુપાવવા માટે છે ને શિવ, વિષ્ણુ ભગવાન, મહાકાળી આ બધા દેવતાઓની દીક્ષાઓ લઈ અને ગુરુ થયા. ઉપરથી ભક્તિ દેખાડતા અને અંદરથી તો પરસ્ત્રી મદ માંસનું ભક્ષણ કરતા, જંત્ર મંત્ર મેલી વિદ્યાઓની સાધના કરતા, કૃત્યાઓને સાધેલી લોકોને વશ કરતા, પોતાને બ્રહ્મરૂપ મનાવતા અને સ્વેચ્છા પ્રમાણે પરસ્ત્રી ધન ધાન્ય આવું બધું ભોગવતા. ભગવાનના માર્ગમાં પ્રવેશ જે કરે ને એવા મુમુક્ષુ દૈવી જીવો હોય એમને હેરાન કરતા. શ્રુતિ સ્મૃતિઓના અર્થ તે પોતાની મરજી મુજબ અધર્મનું આચરણ કરવા માટે ઊંધા અર્થ લોકોને સમજાવતા. આવા ઘણા જ અસુરો ઉત્પન્ન થયા. કેટલાક અસુરો મોટા મોટા ખાખીને વૈરાગીને બાવા રૂપે ઉત્પન્ન થયેલા. તે લોકોને બહુ ત્રાસ આપવા માંડ્યા. એમના અતિશય બળ વડે વારંવાર ભૂકંપ આવવા માંડ્યો, દુષ્કાળ પડવા માંડ્યા, ક્ષમા ધારણ કરતી પૃથ્વી પણ ફાટવા માંડી, આકાશમાં ગૃહયુદ્ધ પ્રમુખ એવા ઘણા ઉપદ્રવ થવા માંડ્યા. હવે ધર્મદેવ મૂર્તિ અને મુનિઓ
એ પણ મનુષ્ય જન્મ ધારણ કરવા માટે પૃથ્વી લોકમાં આવ્યા એની કથા આપણે આગળ કહીશું. અત્યારે કથાના વિરામ આપીએ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.